ચાલો આપણે શીખીશું કાઇનેમાસ્ટરમાં લોગો કેવી રીતે બનાવવો। ન્યૂ પેજ ઉપર ઓપન કરો, 16:9ની સાઇઝ લો, ક્રિએટ ઉપર ઓપન કરો, વ્હાઇટ કલરનો પડદો લઈ લો, લેયર ઉપર ક્લિક કરો, ટેક્સ્ટ ઉપર ક્લિક કરો। તમારે જે ચેનલનું નામ હોય તે અક્ષર લખવાના ટૂંકમાં। મારી ચેનલનું નામ ટેકનિકલ ગોગા છે તો મેં ટી કરી દીધું છે। તેને ઝૂમ કરો, કલર બદલો, તમારા જે પસંદ હોય તે કલર રાખી લેવાનો છે। મેં કેસરી કલરનો કલર રાખ્યો છે। પછી ફ્રન્ટ ઉપર ક્લિક કરો, તમારે જે ફ્રન્ટ રાખવો હોય તે મેં આ ડાઉનલોડ કરેલો છે, ફ્રન્ટ રાખી લઉં છું। તેને કમ્પ્લીટ રાખી લો। પછી વળી ફરીથી ટેક્સ્ટ ઉપર ક્લિક કરો, જી કરી લઉં છું, ઝૂમ કરું છું, કલર બદલું છું। તમારે જે રાખવો તે રાખી લેવાનો, તેને એના માપનો કરી લેવાનો। પછી આવી રીતના ગોઠવી લેવાનો કમ્પ્લીટ। પછી લેયર ઉપર ક્લિક કરવાનું, ટેક્સ્ટ ઉપર તમારે ચેનલનું નામ છે તે લખવાનું છે। કલર ચેન્જ કરી લઉં છું। પછી ફ્રન્ટ ઉપર આપણે આ રાખવાનો નથી, ફ્રન્ટ બદલી દેવાનો છે। હું આ રાખી લઉં છું ફ્રન્ટ। તેના લોગા બરોબર ઝૂમ કરી લેવાનો છે અને કમ્પ્લીટ આવી રીતના ગોઠવી લેવાનું। પછી એક વ્હાઇટ કલરનો પડદો લેવાનો છે, તેને મોટો કરવાનો, એને કલર બદલી દેવાનો છે। પછી આવી રીતના ગોઠવી લેવાનો છે। આનો હું કલર બદલી દઉં છું। લેયર ઉપર ક્લિક કરવાનું છે, ટેક્સ્ટ ઉપર હવે ગોગા લખી લઉં છું, તેને થોડોક ઝૂમ કરી લેવાનું ને આવી રીતના ગોઠવી લેવાનું છે। લેયર ઉપર, પછી મીડિયા ઉપર, પછી વળી વ્હાઇટ કલરનો પડદો લેવાનો છે, ઝૂમ કરીને આવી રીતના ગોઠવી લેવાનો છે માથે। એની કોપી કરી લેવાની છે, 3 ડોટ ઉપર ક્લિક કરીને તેને ત્રાસો કરી લેવાનું થોડુંક। પછી વળી કોપી ડુપ્લિકેટ કરી લેવાનું, તેને ત્રાસો કરી દેવાનો, તેના જેટલો કમ્પ્લીટ રાખી લેવાનું છે। તમારે સરખી રીતે બનાવવાનો છે। તમારે સેવ કરવા માટે તે નિશાની છે તેના ઉપર ક્લિક કરવાનું, સેવ નેટ ઉપર ક્લિક કરીને તમારું